મારું નામ મુકેશભાઈ શિવરામભાઈ પ્રજાપતિ, ગામ બુકલા. તમે આ ફાર્મ કેટલા ટાઈમથી કર્યું? આ ફાર્મ અમે ત્રણ વર્ષ થઈ ગયા. આ દિવાળી 3 વર્ષ પૂરા થયા. પહેલા કેટલી ગાયરી ચાલુ કરી? પહેલા તો ફાધર ને મમ્મી ને રાખતા, ચાર ગાય ને ભેંસ. આજે આખું ફાર્મ તમે કર્યું, હાલ કેટલી ગાય? અત્યારે અમારે કુલ બધા થઈને 28-30 ગાય ભેંસ. અગર આપ એક પશુપાલન હે और आप अच्छे फीड की तलाश में है तो एक बार हमारा पशु आहार पशु रतन एप्पल दो प्रोडक्ट है, उसको जरूर यूज करें. उसके अंदर कोई केमिकल नहीं है. अगर आप उसको खिलाएंगे तो आपके पशु में रिपीट का प्रॉब्लम नहीं होगा और आपको बहुत अच्छा रिजल्ट मिलेगा. अगर आपका पशु दूध नहीं देता है, ज़्यादा दूध नहीं देता है, तो ये खिलाने से आपका पशु अच्छा दूध देगा और आपका कोई रिपीट का प्रॉब्लम नहीं होगा. उसके अंदर अच्छे अच्छे मिनरल इस्तेमाल किए गए. एक बार आप ज़रूर इस्तेमाल करें, पशु कभी झूठ नहीं बोलता. हाँ नहीं, हमें वेचाण में तो पहला फादर ने लावेला 3 गाय ने 1 भैंस, ત્યારબાદ બધા ઘરનો તૈયાર કરેલો માલ છે. ઘરના તૈયાર કરેલો માલ છે. અમે 4-5 માંથી અત્યારે 28-30 છે અમારા બાજુમાં. રેકોર્ડ કેવાય યાર તમારો, સર્વિસ 3-4 વર્ષમાં આટલો બધો ગેન આવ્યો. હા, એટલે અમે અત્યારે પહેલા તો સમર ડાયમંડમાં હતો, એ પછી એવો વિચાર આવ્યો કે આપણે તબેલું કરીએ. પછી ઘરની 1-2 રેલીઓ એમ કરતા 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 બધો માલ 3 વર્ષની અંદર તૈયાર થઈ ગયો. 3 વર્ષમાં 5-4-5 માંથી 28 કરે એટલે સારું છે. એટલે હા હા એમ. એમાં તમે વેચા કેટલા? અત્યારે તો 4 વેચેલા છે. બરોબર. ને બીજા બધા નાના નાની રેલીઓ ને બધી તૈયાર છે. અત્યારે નવી 2 વિયાણી છે. એક આ છે ને એક પેલું બાજુ છે કાબરી. બીજી પેલું બાજુ તબેલા. આ પણ ઘરની તૈયાર કરેલી છે. ઘરની તૈયાર કરેલી. કેટલા સમય તૈયાર કરી? કેટલા મહિને તૈયાર કરી? આ એક્ઝેક્ટ 1.5 વર્ષની એને બીજદાન કરાવી દીધેલું હતું. 2.5 વર્ષ પૂરા થતા એ વેવાઈ ગઈ છે. તમે ઘરે રેલી ઉછેર કરો તો એને કેવી રીતે ઉછેર કરો? ઘરે રેલી ઉછેર કરો તો પહેલા તો હા, તમે કેટલા દિવસ સુધીને દૂધ પાવ? પહેલા તો થોડુંક પાતા, પણ બધાને માહિતી યુટ્યુબમાં અમે વિડીયો જોઈ જઈ ને પહેલા 1.5-2 લિટર દૂધ અહીં 1 મહિનો સુધી પાઈએ છીએ. અત્યારે પહેલા તો 500 ગ્રામથી 250 ગ્રામ જ પાતા, પણ અત્યારે યુટ્યુબમાં ચેનલમાં વિડીયો જોઈ જઈને અમે પણ શરૂઆત કરી છે. 2-2.5 લિટર પાવો. હા, 1.5-2 લિટર ટંગનું દૂધ પાવાનું 1 મહિનો. 1 મહિના સુધી પાવાનું. 1 મહિના સુધી જાય. 1 મહિના પછી 1-1 લિટર દૂધ કરી નાખવાનું. પછી દાણ મેળવાનું. સાગરદાન કેટલું મેળવ? સાગરદાન મેળીએ 500 ગ્રામ જેટલું. એને એક ટાઈમ ને 2 ટાઈમ મેળીએ. 1 કિલો સાગરદાન થાય. અને એના હાથી બીજા કોઈ પાવડર દવા નહીં? અત્યારે તો અમે કોઈ દવા બવા યુઝ કરતા નથી. બરોબર. અત્યારે તો બનાસનું મિનરલ છે એ ખવડાવી છે, બાકી બીજું કોઈ બજારનું કોઈ ખવડાવતા નથી. નોર્મલી ટ્રીટમેન્ટ થી તમારે 17-18 મહિનામાં રેલી કાપડ થઈ જાય. હા, નોર્મલી. તો પહેલા જ વિયાતમાં કેટલું દૂધ આવે? પહેલા જ વિયાતમાં જેવું ગાયની ઓજ હોય એ પ્રમાણે દૂધ આપે. 9 લિટર વાળી પણ છે, 7 લિટર વાળી પણ છે. આપણે જેવું બ્રીડ તૈયાર કર્યું એ પ્રમાણે દૂધ ઘટે. બ્રીડ પર કામ કરો? હા, બ્રીડ પર કામ કરો. નસલ સુધારવા? હા, નસલ સુધારવાનું કામ ચાલુ જ છે. અત્યારે ચાલુ જ છે. કઈ નસલમાં? કયા જ્યાં હાલ ડોઝ મિલાવ્યો? અત્યારે ડોઝ તો બનાસના અમે મિકાઈ છે. બરોબર. પણ અમે વચ્ચે ઇઝરાયલ ડોઝ મિલાવ્યો હતો, ગીરનો પણ મિલાવ્યો હતો, પણ વાછરડ આવ્યા તે પતી ગયા. હા, કોઈ સારો ડોઝ મિલાયો હોય, એની રેલી હોય, મોટી કરી હોય? એવી 2 છે. પેલું બાજુ એ નાની છે.
એક બે આ બે 100% નો ડોઝ છે, 100% નો, પેલો બી 100% નો ડોઝ છે, એ બે બે બ્રીડ તૈયાર કરવાનું છે ઘેર માટે જ. અને માધરનું કેટલું દૂધ હતું? આને માધરનું 12-13 લિટર હતું ટંગનું, અને આને માધરનું 9-10 લિટર. ઝડપી તૈયાર થયા, કેમ કે આની ટ્રીટમેન્ટ એની મધર મરી ગયા પછી થોડી સારી કરી છે એટલે ઝડપી તૈયાર થઈ. ટ્રીટમેન્ટ સાગરદાન મકાઈ બાફેલી ને ખવડાવીએ છીએ. હા, અત્યારે ટંગનું દૂધ અમારે 60-65 લિટર થાય. હા, બીજા બાજુ નાના નાના વધારે છે નાના પશુ. હા, બ્રીડ પર કામ કરવું સારું છે, બ્રીડ પર કરવું જરૂરી. હા, ગાયનું અત્યારે તો ઉડ ને ચીકુડી ખાય શિયાળામાં, ને મગફળી નો ભૂકો ચારમાં, ચારમાં ખોણમાં સાગરદાન ને મકાઈ બરડું.